हेलो फ्रेंड्स, मारी यूट्यूब चेनल रीटा स्टिच एंड क्राफ्ट में तमारुं स्वागत है। आज हूँ बेबीनु फ्रॉक बनावानी छूं। तेना माटे मैं नेट लीधुं छे, जोई शको छो आ रीतनुं नेट छे। हवे तेने 4 फोल्ड करी देशुं आ रीते। तो तेनी लंबाई ने पहोळाई 7 इंच लीधी छे मैं, जोई शको छो 7 इंच लंबाई अने 7 इंच पहोळाई छे। हवे आपणे शोल्डर लेवाना छे। पहेला तो शोल्डरे 5 इंच निशान करशुं। 10 इंच आवे छे तो 10 ना अर्धा 5 इंच आवे छे, तो अहींया 5 इंच आपणे निशान करशुं अने અહીંથી 4.25 इंच निशान करवानुं छे अने અહીંથી આપણે સીધું ડ્રો કરી લેશું આ રીતે અને અહીંથી અડધો इंच निशान करशुं અને અહીંથી આપણે લાઈન ડ્રો કરી લેવાની છે। આ ભાગ છે આપણે એકદમ આવી રીતે શેપ લેવાનો છે। જોઈ શકો છો આ રીતે અંદરની સાઈડ શેપ લઈ જવાનો છે આવી રીતે। અને જે શોલ્ડર છે, જે ખંભા છે તે 2.5 इंच રાખવાના છે અને ત્યાંથી આપણે આવી રીતે અડધો इंच જેટલું નીચે નિશાન કરવાનું છે આ રીતે અને નીચે તો આપણે ગળું આગળ પાછળ 2.5 इंच ઉતારવાનું છે। જોઈ શકો છો આ રીતે। હવે આપણે અહીંથી રાઉન્ડ શેપ આપી દેવાનો છે આ રીતે। તો હવે આપણે આને કટ કરી લેશું। તો જોઈ શકો છો આગળ પાછળનો આપણી આ ભાગ કટિંગ થઈ ગયો છે। હવે આપણે અહીંયા હૂક કરવાની છે, તો એક ભાગમાં આપણે હૂકનું કટ લગાવવાનું છે। तो સૌપ્રથમ પહેલાં આપણે આના માપનું અસ્તર કટ કરવાનું છે। તો પહેલાં આપણે અસ્તર કટિંગ કરી લઈશું। તો જોઈ શકો છો આપણે અસ્તર કટ કરી લીધું છે। આ આપણે આગળનો ભાગ રહેશે। અને આ ભાગ પાછળનો છે, તો આપણે અહીંયા હૂક લગાવવાનું છે। તો આપણે કટનું નિશાન કરવાનું છે। તો આવી રીતે 2 ફોલ્ડ કરી લેશું। તો અહીંથી આપણે 2.5 इंचे કટનું નિશાન લગાવવાનું છે આ રીતે। જોઈ શકો છો આ રીતે આપણે અહીંયા હૂક આવશે। હવે આપણે ઘેર કટ કરવાનું છે। તો મેં ઘેર પણ પહેલેથી જ કટ કરીને રાખ્યો છે। તો આપણે ફરતો ઘેર છે, આ જોઈ શકો છો આ રીતે ફરતો ઘેર લીધો છે। તો આપણે ફરતો ઘેર લંબાઈ માપી કરી લઈશું। 24 इंच આવે છે, જોઈ શકો છો। તો આપણે ફરતો ઘેર 48 इंचનો છે। જે ઉપરનો ઘેર છે તે 48 इंचનો લીધો છે અને જે નીચેનો ઘેર છે તે પણ ફરતો લીધો છે। નીચેનો ઘેર આપણે 25 इंचનો લીધો છે। તો આપણે નીચેનો ઘેર 50 इंच લીધો છે, જે ફરતો 50 इंचનો ઘેર છે અને આમાં 48 इंचનો ફરતો ઘેર લીધો છે। હવે સૌપ્રથમ આપણે સ્ટીચ કરવાનું છે। તો આપણે પહેલાં ફરતી બાજુ આપણે સિલાઈ કરી લેશું। અસ્તર જોઈન્ટ કરી લેવાનું છે। બે ભાગમાં આપણે અસ્તર જોઈન્ટ કરી લેશું। તો જોઈ શકો છો આપણે અસ્તર જોઈન્ટ કરી લીધું છે। હવે જે આ પાછળનો ભાગ છે ત્યાં આપણે આવી રીતે સિલાઈ કરવાની છે। જ્યાં કટનું નિશાન લગાવ્યું છે
ત્યાં આપણે આવી રીતે સિલાઈ કરી લેશું અને આ ભાગને પણ આવી રીતે આપણે ફોલ્ડ કરી દેવાનો છે. બંને બાજુ આ ભાગને આપણે ફોલ્ડ કરી દઈશું અને આવી રીતે સિલાઈ કરી લેવાની છે. તો જોઈ શકો છો આ રીતે આપણે સિલાઈ કરી લીધી છે. તો આ ભાગ આપણે સવળો રાખીને આવી રીતે મેં પટ્ટી તૈયાર કરી છે તે એની ઉપર રાખીને આપણે આવી રીતે સિલાઈ કરી લેવાની છે. તો જોઈ શકો છો સિલાઈ થઈ ગઈ છે. હવે જે આ ભાગ છે ખૂણો આવે છે તે આપણે કટ લગાવવાનું છે આ રીતે. હવે આ ભાગને આપણે આવી રીતે અંદરની સાઈડ વાળી લેવાનું છે. જોઈ શકો છો આ રીતે. તો આપણે આ બંને સાઈડ આવી રીતે સિલાઈ કરી લઈશું અને નીચેનો ભાગ છે તે આપણે પેક કરી લેવાનો છે. તો જોઈ શકો છો આપણે આ ભાગની સિલાઈ કરી લીધી છે. હવે આપણે અહીંયા હૂક આવશે. હવે સૌપ્રથમ આપણે જે આ ભાગ છે તે આ ભાગ આરે જોઈન્ટ કરી દેવાનો છે. જે શોલ્ડર છે આ ખંભા આપણે આવી રીતે સ્ટીચ કરી લેવાના છે. તો હું તમને સ્ટીચ કરીને બતાવીશ બંને બાજુ. તો જોઈ શકો છો આપણે શોલ્ડર ફિટ થઈ ગયા છે અને મેં તેની ઉપર ધાર સિલાઈ કરી દીધી છે. હવે આપણે ગળામાં પટ્ટી લગાવવાની છે અહીંયા. તો આપણે સૌપ્રથમ પહેલાં અહીંયા ઓવરલોક કરી લેવાનું છે જેથી આ સિલાઈનો ભાગ દેખાય નહીં. તો હું પહેલાં ઓવરલોક કરી લઈશ. તો જોઈ શકો છો મેં ફરતું ઓવરલોક કરી લીધું છે અને બાએ પણ ઓવરલોક કર્યું છે જેથી આ આપણે સિલાઈ પેક થઈ જાય. હવે આપણે આમાં લેસ પટ્ટી લગાવવાની છે. તો મેં આવી પટ્ટી લીધી છે જોઈ શકો છો. હવે આ આપણે આવી રીતે ગળામાં મૂકવાની છે ફરતી. આ ઓવરલોક કરેલું છે એટલે આપણે પટ્ટી વાળવાની જરૂર નથી. જે આ પટ્ટી છે તે બજારમાં રેડી મળે છે તે મેં લીધી છે. તે આવી રીતે આપણે આવી રીતે રાખીને ઉપરથી સિલાઈ કરી લેવાની છે. જોઈ શકો છો આ રીતે. આ રીતે આપણે બાયના ગાળામાં અને નેકમાં આપણે જે આ ગોળ ગળું છે તેમાં પટ્ટી મૂકવાની છે. તો હું તમને આ ત્રણેય બાજુ પટ્ટી મૂકીને બતાવું. તો જોઈ શકો છો આપણે ત્રણેય સાઈડ પટ્ટી મૂકી દીધી છે. પાછળની સાઈડ આ રીતે રહેશે અને આગળની સાઈડ આ રીતે. હવે આપણે જે નીચે ઘેર છે તેમાં પટ્ટી મૂકવાની છે. હવે જે આ ઘેર છે નીચેનો તેમાં આપણે પટ્ટી મૂકવાની છે. જોઈ શકો છો આ નીચેનો જે ઘેર છે આ નેટ છે એટલે આપણે પટ્ટી વાળવાની જરૂર નથી. દોરા નીકળશે નહીં. તેને પણ આપણે એ જ રીતે આવી રીતે પટ્ટી ઉપરથી મૂકી દેવાની છે. જોઈ શકો છો આ રીતે આપણે ફરતી બાજુ પટ્ટી મૂકી દઈશું. અને જે ઉપરનો ઘેર છે જે આ 48 ઇંચનો જે લીધો છે તેને પણ આપણે એ જ રીતે પટ્ટી મૂકી દેવાની છે નીચે. તો હું બે ઘેરમાં પટ્ટી મૂકીને તમને બતાવીશ. તો જોઈ શકો છો આપણે બંને ઘેરમાં પટ્ટી લગાવી દીધી છે અને આવી રીતે ઉપર મેં ધાર સિલાઈ પણ મારી દીધી છે પટ્ટી લગાવીને. હવે મેં આવો એક ટુકડો કટિંગ કર્યો છે. તો તેની પહોળાઈ આપણે 14 ઇંચ લીધી છે અને લંબાઈ 6 ઇંચ લીધી છે. તે આપણે જે આગળનો ભાગ છે કોઠાનો ત્યાં આવી રીતે ફોલ્ડ કરી દેવાનો છે. જોઈ શકો છો આ રીતે આવી રીતે ફોલ્ડ કરીને અહીંયા આપણે સિલાઈ કરી દેવાની છે એટલે આ ભાગ પેક થઈ જશે. તો જોઈ શકો છો આપણે આ ભાગને આવી રીતે જોઈન્ટ કરી દીધો છે. હવે આપણે તેને આવી રીતે ઊંધું કરી દેવાનું છે અને એક સાઈડ આપણે અહીંયા સિલાઈ કરી લેવાની છે. તો આપણે આટલી સિલાઈ કરી લેશું. 1.5 ઇંચ જેટલી આપણે દબાવી દેવાનું છે. આટલું સિલાઈ કરી લેશું. એક સાઈડ જ સિલાઈ કરવાની છે, આપણે બીજી બાજુ સિલાઈ કરવાની નથી. તો હું તમને એક સાઈડ સિલાઈ કરીને બતાવીશ. તો જોઈ શકો છો આપણે એક સાઈડ સિલાઈ કરી લીધી છે. તો આ ભાગ આપણે આવી રીતે આવશે. જોઈ શકો છો આ રીતે.
હવે આપણે આમાં ઘેર લગાવવાનો છે. તો સૌ પહેલાં આપણે જે નાનો ઘેર હતો તે લગાવવાનો છે. તે આવી રીતે રાખીને આપણે ફરતા ચપટા લઈ લેવાના છે. આ રીતે જેટલો ઘેર છે તેટલા આવી રીતે ફરતા ચપટા લઈ લેવાના છે. અહીં સુધી આપણે કોઠો પૂરો થાય ત્યાં સુધી આ બધા ચપટા લઈ લેશું. તો હું તમને આવી રીતે ચપટા લઈને બતાવીશ. તો આવી રીતે આપણે ફરતા ઝીણા ઝીણા ચપટા લેવાના છે. આપણે જેટલો ઘેર છે એટલા ચપટા ફરતા લઈ લેવાના છે. આપણે એક સરખા જ ચપટા આવવા જોઈએ, નાના મોટા ચપટા નથી લેવાના. તો જોઈ શકો છો આપણે ચપટા લઈ લીધા છે. આ રીતે હવે જે બીજો ભાગ આપણે કટિંગ કર્યો છે નીચેના ઘેરનો, તે આ ચપટા જે લીધા છે તેની જ ઉપર આપણે પાછા ફરીવાર ચપટા લેવાના છે. જે આ ભાગ છે મોટો ઘેર છે જે, તેને આપણે આવી રીતે ઉપર રાખી દઈશું અને હવે ફરીથી પાછા એ જ રીતે આપણે ચપટા લઈ લેવાના છે. તો જોઈ શકો છો આપણે ફરતો ઘેર કરી નાખ્યો છે. તો આપણે આ રીતનો ઉઠાવ આવશે ફ્રોકનો. હવે આપણે જે આ ભાગ છે, જે ભાગ ખુલ્લો રાખ્યો છે ત્યાં આપણે સિલાઈ કરવાની છે. જેટલી આપણે આ સાઈડ સિલાઈ કરી છે તેટલી જ આપણે આ સાઈડ સિલાઈ કરવાની છે. જોઈ શકો છો. હવે આ બાજુ આપણે સિલાઈ કરી લેશું. તો આપણે આ સાઈડ પેક થઈ ગયું છે. હવે આપણે ફ્રોકને સવળું કરી લઈશું. જોઈ શકો છો આ રીતનું આપણે ફ્રોક બન્યું છે. હવે જે આ ભાગ આપણે કર્યો છે ત્યાં આપણે સોય દોરો લેવાનો છે પહેલાં. તો આ ભાગ આપણે આવી રીતે વચ્ચોવચ્ચ સેન્ટરમાં પહેલાં નિશાન કરી દેવાનું છે. આ રીતે જોઈ શકો છો આ રીતે નિશાન કરી દીધું છે. હવે આપણે સોય દોરો લીધો છે. સોય દોરો અહીંથી લઈને આવી રીતે આપણે જરા જરા સિલાઈમાં કપડું દબાવી દેવાનું છે. જોઈ શકો છો આ રીતે, અને અહીંથી આપણે બહાર કાઢવાનું છે. આ રીતે આવી રીતે આપણે 2-3 વાર સિલાઈ લઈ લેવાની છે, એટલે સિલાઈ આપણી નીકળે નહીં. જોઈ શકો છો આ રીતે. હવે મેં આવું બટરફ્લાયવાળું બટન લીધું છે, અને તમારી પાસે બટરફ્લાયવાળું બટન ના હોય તો પણ 100 પીસનું બટન હોય એ પણ તમે લગાવી શકો છો. તે બજારમાં આપણને આસાનીથી મળી રહેશે. અને આ બટન આપણે આવી રીતે લગાવી દેવાનું છે. જોઈ શકો છો. હવે આવી રીતે બટન લગાવાઈ જાય પછી આપણે આ કોઠાને આવી રીતે લગાવી દેવાનું છે. અંદરની સાઈડ આપણે સિલાઈ કરી લેવાની છે, જેથી આ ભાગ આપણે અંદર ફિટ બેસી જાય.
જોઈ શકો છો આ રીતે. હવે આપણે દોરો કટ કરી લેવાનો છે. જોઈ શકો છો આ રીતે. હવે આપણે પાછળની સાઈડ પણ હુકાઈ કરી લેવાના છે. તો આ 3 વર્ષની બેબી માટે ફ્રોક હતું. જોઈ શકો છો. તો મિત્રો, તમને મારો આ વિડીયો કેવો લાગ્યો તે મને જરૂરથી જણાવજો. અને તમે મારી ચેનલમાં નવા છો, તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો ઝડપથી મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને બેલ આઇટમ ઓલ પર ક્લિક કરવાનું ના ભૂલશો, તેથી નોટિફિકેશન તમને પહેલાં તકે તમને. તો મિત્રો, તમને મારો આ વિડીયો કેવો લાગ્યો તે મને જરૂરથી જણાવજો. જો તમે મારી ચેનલમાં નવા છો, તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો ઝડપથી મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને બેલ આઇટમ ઓલ પર ક્લિક કરવાનું ના ભૂલશો, જેથી સૌથી પહેલાં નોટિફિકેશન તમને તમારી સુધી જલ્દી અને ઝડપથી પહોંચી શકે. ધન્યવાદ.